રાષ્ટ્રીય મહિલા આયોગના સભ્ય એવા ડોક્ટર રાજુલબેન દેસાઈ આજે આયોગના પ્રતિનિધિ તરીકે જામનગર આવ્યા હતા. તેમણે કલેક્ટર કચેરીમાં સ્થાનિક પદાધિકારીઓ સાથે મહિલાલક્ષી યોજનાઓની સમીક્ષા બેઠક કરી હતી. આ તકે સમસ્ત દલિત સમાજ જામનગરના પ્રમુખ ગોવિંદભાઈ રાઠોડ, ઉપપ્રમુખ વિનોદભાઈ સાગઠિયા વગેરે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ આગેવાનોને મહિલા આયોગના પ્રતિનિધિને મળતા અટકાવવામાં આવતા પોલીસ અને આગેવાનો વચ્ચે તંગ વાતાવરણ સર્જાયું હતું. આખરે આગેવાનોની ઉગ્ર રજૂઆતો પછી તેમને મહિલા આયોગના પ્રતિનિધિ સાથે મુલાકાતની પરવાનગી આપવામાં આવી હતી. દલિત આગેવાનોએ જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દલિત મહિલાઓ પર અત્યાચારના વિવિધ બનાવોની યોગ્ય તપાસ તથા જીજી હોસ્પિટલમાં દલિત મહિલાઓ પર કથિત દમન અંગેના પ્રકરણમાં કડક પગલાં લેવા સહિતના મુદ્દે લેખિત રજૂઆત કરી હતી. દેશમાં ખાનગીકરણના વિસ્તારને લઈ રાહુલ ગાંધીએ મોદી સરકાર પર પ્રહારો કર્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે છેલ્લા 70 વર્ષમાં દેશમાં જે સંપત્તિ બની તેને મોદી સરકાર વેચવા કાઢી રહી છે. રેલવેના ખાનગીકરણ સહિત સરકારી પેટ્રોલિયમ કંપની તથા BSNL સહિતની કંપનીઓના ખાનગીકરણનો મુદ્દો ઉઠાવ્યો છે. એરપોર્ટ અને બંદરો પણ વેચવામાં આવી રહ્યા હોવાનું કહી તેમણે મોદી સરકાર ઉદ્યોગપતિઓને સરકારી સંપત્તિ ભેટ આપી રહી હોવાનો આરોપ લગાવ્યો હતો. ગુજરાતનું પ્રથમ સાંજ દૈનિક નોબત લાવ્યું છે વર્ષ 2021-22ની આકર્ષક અને રીડર ફ્રેન્ડલી લવાજમ યોજના. એ, બી અને સી ત્રણ યોજનાઓમાં પસંદગીની યોજનાનો લાભ લઈ વર્ષભરના વાંચન સાથે મેળવો 2 લકી ડ્રોનો લાભ. અને હા, આ વર્ષે દરેક યોજનામાં એક ગેરંટેડ ગિફ્ટ પણ છે. આને જ કહેવાય સોનામાં સુગંધ. જામનગરમાં કોરોના વેક્સિનેશન અભિયાનની અત્યાર સુધીની માહિતી સામે આવી છે. શહેરની 74% વસ્તીએ વેક્સિનનો પ્રથમ ડોઝ લઈ લીધો છે, જ્યારે 26% વસ્તીએ વેક્સિનના બંને ડોઝ લઈ લીધા છે. ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ 65% વસ્તીને વેક્સિનનો પ્રથમ ડોઝ મળી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરના સરકારી શિક્ષકો માટે આજે મરજિયાત ધોરણે શૈક્ષણિક સજ્જતા કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ રાજ્યના મોટાભાગના શિક્ષકો આ કસોટીમાં હાજર ન રહેતા સમગ્ર આયોજનનો ફિયાસ્કો થયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જામનગર શહેર તથા જિલ્લામાં શિક્ષકોના સંગઠનોમાં આ મુદ્દે મતભેદ જોવા મળ્યા હતા. શહેરની દેવરાજ દેપાળ સ્કૂલમાં એક પણ શિક્ષક પરીક્ષા આપવા ન આવતા પરીક્ષાખંડો ખાલી રહ્યા હતા.